विद्यार्थी मित्रों, सेंट जेवियर्स स्कूल आदिपुरना ई क्लासेस में आप सौनु हार्दिक स्वागत छे। धोरण 6 एनसीईआरटी गणित प्रकरण 7 अपूर्णांक संख्याओ आ वीडियो में आपणे आ प्रकारना दाखला शीखीए। प्रकरण 7 अपूर्णांक संख्याओ स्वाध्याय 7.5 ना दाखला आपणे शीखीए। एमां प्रश्न नंबर 1, नीचेनी आकृति जोई सरवाळा के बादबाकी के चकासीने अपूर्णांकमां जवाब मेळवो। तो सरवाळा छे के बादबाकी आपणे शोधवानुं छे। અહીં અમુક આકૃતિ આપેલી છે, તેમાં સૌથી પહેલી આકૃતિમાં તમે જુઓ કુલ કેટલા બોક્સ છે, તો 1 2 3 4 5 પાંચ બોક્સ છે। એમાંથી કેટલા ભાગમાં છાયાંકિત કરેલું છે, તો એક ભાગમાં, તો અંશમાં લખશું 1। એ રીતે બીજી આકૃતિમાં પણ પાંચ ભાગ છે, એમાંથી કેટલા ભાગ છાયાંકિત કરેલા છે, 1 અને 2। ત્યારે છેલ્લી આકૃતિમાં પણ પાંચ ભાગ છે, એમાંથી છાયાંકિત કેટલા કરેલા છે, 3। તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણને ખાલી જગ્યામાં નિશાની કરવાની છે કે આ બરાબર કરીને જે જવાબ આપેલો છે એ સરવાળાનો છે કે બાદબાકીનો। તો 1 અને 2 = 3 થાય, તો આ બંનેનો સરવાળો કરીએ તો 3 થાય। તો અહીંયા ખાલી જગ્યામાં કઈ નિશાની આવશે? સરવાળાની। ફક્ત આપણને નિશાની જ કરવાની છે, બીજું કાંઈ કરવાનું નથી। અપૂર્ણાંકના જવાબ શોધી અને પ્લસ છે કે માઇનસ છે, સરવાળો છે કે બાદબાકી, એ જ આપણને અહીંયા લખવાનું છે, બીજું કાંઈ કરવાનું નથી। ત્યાર પછી બીમાં જોઈએ તો કુલ કેટલા ભાગ છે, 1 2 3 4 5, તો 5 આવશે છેદમાં। એમાંથી કેટલા ભાગ છાયાંકિત છે, બધા જ ભાગ છાયાંકિત છે, તો 5 એ 5 ભાગ છાયાંકિત છે, તો 5 આવશે અંશમાં। એ જ રીતે બીજામાં પણ કેટલા ભાગ છે, 5 ભાગ છે, એમાંથી છાયાંકિત ભાગ કેટલા છે, 1 2 અને 3, તો 3 આવશે અંશમાં। પછી બરાબર કરીને જે આકૃતિ આપેલી છે એમાં પણ કુલ ભાગ કેટલા છે, 5, તો 5 આવશે છેદમાં, છાયાંકિત ભાગ કેટલા કરેલા છે, 2। તો આ પહેલી બે આકૃતિ જો એની અચ્છા ખાલી જગ્યા આપેલી છે અને બરાબર કરીને જવાબ આપેલો છે, તો 2 જવાબ ક્યારે આવે, 5નો 3 સાથે સરવાળો કરીએ કે 5માંથી 3ની બાદબાકી કરીએ, તો 5માંથી 3ની બાદબાકી કરીએ તો 2 જવાબ આવે, તો ખાલી જગ્યામાં શું આવશે, માઇનસની નિશાની। ત્યાર પછી સી જોઈએ, સીની અંદર કુલ ભાગ છે 1 2 3 4 5 6, અને એમાંથી છાયાંકિત ભાગ કેટલા છે, 2, તો 2 આવશે અંશમાં। ત્યાર પછી બાજુની આકૃતિમાં પણ કુલ ભાગ છે 6, છાયાંકિત ભાગ કેટલા છે, 1 2 અને 3, 3 આવશે અંશમાં। પછી બરાબર કરીને જે આકૃતિ આપેલી છે એમાં જુઓ કુલ 6 ભાગ છે, છાયાંકિત ભાગ કેટલા છે, 5, તો 5 આવશે અંશમાં। હવે અહીંયા ખાલી જગ્યામાં આપણને પ્લસ કે માઇનસ નિશાની કરવાની છે અને બરાબર કરીને આપણને જવાબ આપેલો છે, તો જુઓ 2 અને 3નો સરવાળો કરવાથી 5 મળે કે 2 અને 3ની બાદબાકી કરવાથી 5 મળે, તો સરવાળો કરવાથી મળે, તો ખાલી જગ્યામાં શું આવશે, સરવાળાની નિશાની આવશે। ફક્ત આપણને અહીંયા નિશાની કરીને જ જવાબ કાઢવાનો છે। આપણને કીધું છે કે સરવાળો છે કે બાદબાકી એ ચકાસણી કરો। ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર 2 આપણે શીખીએ, ઉકેલો સરવાળો છે કે બાદબાકી એનો આપણે જવાબ કાઢવાનો છે। અમુક સમછેદી અપૂર્ણાંકો અહીંયા આપણને આપેલા છે, સમછેદી અપૂર્ણાંકોના સરવાળા બાદબાકી તમે આગળ પણ શીખીને આવ્યા છો, ફરીથી આપણે એકવાર કરીએ। 1/18 ને 1/18, તો 18ને આપણે એકવાર છેદમાં લખશું ને અંશનો સરવાળો કરશું, અંશમાં છે 1 ને 1 એટલે 2, 2/18 આપણને મળશે જવાબ। તમને 2/18 રાખવું હોય તો પણ જવાબ સાચો પડશે, તમને અતિશંશી સ્વરૂપ શોધવું હોય તો પણ તમે કરી શકો છો, 2 × 2 = 9 × 18, તો માટે જવાબ 1/9 કાઢશો તો પણ સાચું પડશે અને 2/18 પણ ખોટું પડશે નહીં। ત્યાર પછી 8/15, 3/15, બંનેના છેદ સરખા છે, સમછેદી અપૂર્ણાંક છે, તો એકવાર આપણે લખશું 15 અને અંશનો સરવાળો કરશું, 8 વત્તા 3 એટલે કેટલા મળશે, 11/15। ત્યાર પછી સીમાં 7/7 ઓછા 5/7, બંનેના છેદ સરખા છે, તો છેદ એકવાર લખશું, અંશમાં 7 ઓછા 5, બાદબાકી કરશું, 7માંથી 5 જાય તો 2 2/7 જવાબ મળશે। ત્યાર પછી ડી 1/22 વત્તા 21/22, તો છેદમાં 22 એકવાર લખશું અને અંશનો સરવાળો કરશું, 1 વત્તા 21 એટલે 22/22, અને બંનેના છેદ સરખા હોય તો બંને કેન્સલ થાય, 22 એકા 22, તો માટે જવાબ આવશે 1, 22/22 પણ જવાબ સાચો જ પડશે, ખોટો પડશે નહીં। ત્યાર પછી ઈ શીખીએ, 12/15 અને -8/15, છેદમાં આપણે 15 લખીએ, અંશની બાદબાકી કરીએ, 12 ઓછા 7, 12માંથી 7 જાય તો 5 મળે, 5/15, છેદ ઉડાડીએ, 5 એકા 5 5 તેરી 15, 1/3 જવાબ મળશે, 5/15 પણ જવાબ લખી શકો છો તમે, 5/8, 3/8, છેદમાં આપણે 8 લખીએ, અંશનો સરવાળો કરીએ, 3 ને 5 8, 8/8 એટલે 8 એકા 8 જવાબ આવશે 1।
त्यार पछी एक ओछा बे ना छेद में पांच अहीं एक छे अने समछेदी करवा माटे अंश अने छेद ने आपणे त्रण वडे गुणशुं तो त्रण ना छेद में त्रण ओछा बे ना छेद में त्रण हवे छेद सरखो थई गयो तो छेद में आवशे त्रण अने अंश में त्रण ओछा एक त्रण ओछा एक एटले एक ना छेद में त्रण जवाब आवशे ए रीते एच नी अंदर एक ना छेद में चार वत्ता शून्य ना छेद में चार छेद में चार अंश में एक वत्ता शून्य एक वत्ता शून्य एटले एक एक ना छेद में चार जवाब मळशे। त्यार पछी आई में जोईए तो त्रण ओछा बार ना छेद में पांच अहीं त्रण छे एने आपणे समछेदी करवू छे तो अंश अने छेद ने आपणे केटला वडे गुणवा पड़े पांच वडे गुणवा पड़े अंश में पांच तेरी पंदर थशे अने छेद में पांच अने बार ना छेद में पांच छेद में पांच लखशू अंशनी बादबाकी करशू बार पंदर माथी बार जाए तो त्रण तो माटे जवाब आवशे त्रण ना छेद में पांच। हवे विद्यार्थी मित्रों आपणे शीखीए प्रश्न नंबर त्रण। शुभमे तेना रूमनी दीवालना बे तृतीयांश भाग पर रंग कर्यो। तेनी बहन माधवीए तेनी रूमना एक तृतीयांश भाग पर रंग करवामां मदद करी तो बंने साथे मळीने कुल केटला भागना रंग कर्यो हशे? तो शुभमे दीवालनो केटलो भाग रंग्यो छे? बे तृतीयांश। माधवीए केटलो भाग रंग्यो छे? एक तૃતીયાંશ। બંનેનો કુલ છે એટલે સરવાળો કરવો પડે તો બંનેના ભાગનો સરવાળો કરીએ બંનેના છેદમાં ત્રણ છે તો સમછેદી અપૂર્ણાંકો છે તો છેદમાં આવશે ત્રણ અને અંશનો સરવાળો કરીએ તો બે વત્તા એક એટલે ત્રણ અને ત્રણ ભાગ્યા ત્રણ અંશ અને છેદ સરખા હોય તો જવાબ શું આવે? એક આવે। આથી આપણે કહી શકીએ કે તેઓએ ભેગા મળીને પૂરેપૂરી આખી દિવાલ રંગી છે। પ્રશ્ન નંબર ચાર, ખૂટતા પૂર્ણાંક ભરો। અહીંયા જ્યાં બોક્સ આપેલો છે ત્યાં આપણને અપૂર્ણાંક જે છે એ ભરવાનું છે, એનો જવાબ આપણને શોધવાનું છે તો આપણે શોધીએ। એ માટે સાત ઓછા બોક્સ બરાબર ત્રણના છેદમાં દસ। તો અહીં સ્પષ્ટ છે કે ખૂટતો અપૂર્ણાંક જે છે એ આ સાત દશાંશ કરતાં નાનો છે। બાદબાકી કરીએ તો એના કરતાં નાનો હોય તો જ બાદબાકી થાય। તો અહીંયા જે જવાબ આપેલો છે પહેલાં આપણે એમાંથી આપેલા અંકની બાદબાકી કરી નાખશું તો સાત દશાંશ ઓછા ત્રણ દશાંશ છેદ સરખો છે તો છેદમાં આવશે દસ અંશની બાદબાકી સાતમાંથી ત્રણ જાય તો ચાર દશાંશ તો માટે અહીંયા બોક્સની અંદર આવશે ચાર દશાંશ। ત્યાર પછી બી જોઈએ, બોક્સ માઇનસ ત્રણના છેદમાં એકવીસ બરાબર પાંચના છેદમાં એકવીસ। તો મોટી સંખ્યામાંથી નાની સંખ્યાને બાદ કરીએ તો આ સંખ્યા મળે તેનો મતલબ કે ખૂટતો પૂર્ણાંક જે છે અહીંયા બોક્સમાં જે આવશે એ ત્રણ એકવીસ અંશ કરતાં મોટો છે। તો આપણે આ જે જવાબ આવેલો છે એનો આપણે આપેલા અંકની સાથે સરવાળો કરીએ તો ત્રણના છેદમાં એકવીસ અને પાંચના છેદમાં એકવીસ તો છેદ સરખો છે તો છેદમાં એકવીસ આવશે। અંશનો સરવાળો કરીએ તો આઠના છેદમાં એકવીસ તો માટે અહીંયા ખૂટતો અંક કયો આવશે? આઠના છેદમાં એકવીસ। આઠમાંથી ત્રણ માઇનસ કરીએ તો શું મળે? આપણને પાંચ મળે। ત્યાર પછી સી જોઈએ તો અહીંયા આપણે આપેલા અંકમાંથી બોક્સવાળા અંકમાંથી આપેલા અંકની બાદબાકી કરશું તો આ જવાબ મળે છે। તો મોટામાંથી નાનાની બાદબાકી કરવી પડે તો એનો મતલબ કે જે બોક્સની અંદર છે એ આના કરતાં મોટો અંક છે તો ખૂટતો અંક જે છે એ ત્રણ સષ્ટમાંશ કરતાં મોટો છે। તો ખૂટતો પૂર્ણાંક બરાબર આપેલો પૂર્ણાંક અને જવાબના અપૂર્ણાંકનો સરવાળો કરીએ તો ત્રણના છેદમાં છ વત્તા ત્રણના છેદમાં છ તો ત્રણ ત્રણ છ છના છેદમાં છ એટલે એક તો માટે બોક્સની અંદર શું આવશે? છના છેદમાં છ। ડી વિદ્યાર્થી મિત્રો તમારે જાતે કરવાનો પ્રયત્ન કરવાનો છે। ત્યાર પછી પ્રશ્ન નંબર પાંચ શીખીએ, જાવેદને ટોપલીના પાંચ સપ્તમાંશ ભાગ જેટલી નારંગીઓ આપવામાં આવી। હવે ટોપલીમાં બીજા કેટલા અપૂર્ણાંક ભાગની નારંગી બાકી હશે? તો નારંગીથી ભરેલી ટોપલી કેટલી છે? એક। જાવેદને ટોપલીમાંથી નારંગીનો અપાયેલો કેટલો ભાગ છે? પાંચના છેદમાં સાત। પાંચના છેદમાં સાત જેટલો ભાગ છે એ જાવેદને આપ્યો। હવે ટોપલીમાં કેટલી બાકી રહે? તો એકમાંથી એક પાંચ સપ્તમાંશને બાદ કરી નાખીએ તો સમછેદી અપૂર્ણાંક બનાવીએ તો અંશ અને છેદને સાત વડે ગુણીએ તો સાતના છેદમાં સાત એટલે એક જ કહેવાય માઇનસ પાંચના છેદમાં સાત તો છેદમાં સાત લખશું અને અંશમાં સાત ઓછા પાંચ કરશું તો બેના છેદમાં સાત આપણને મળશે। તો આમ ટોપલીમાં બેના છેદમાં સાત ભાગની નારંગીઓ બાકી રહેશે। તો વિદ્યાર્થી મિત્રો અહીં આપણો સ્વાધ્યાય 7.5 પૂરું થાય છે। એના વિડીયોમાં બરાબર દાખલા સમજો અને બાકી નોટની અંદર લખજો। હવે આપણે વિદ્યાર્થી મિત્રો શીખીએ સ્વાધ્યાય 7.6ના દાખલા। એમાં પ્રશ્ન નંબર એક છે ઉકેલો। તો આગળના સ્વાધ્યાયમાં પણ આપણે ઉકેલોના દાખલા શીખ્યા પણ ત્યાં જે છે છેદ સરખા હતા, હવે આ સ્વાધ્યાયની અંદર છેદ અલગ હશે। તો છેદ અલગ હોય ત્યારે આપણે પહેલાં છેદ સરખા કરવા પડે। છેદ સરખા કરવા પડે કરવા માટે આપણે સૌથી પહેલાં છેદનો લસાઅ શોધવો પડે। લસાઅ શોધતા તમે આગળના ધોરણમાં શીખીને આવ્યા છો
तो बे ना छेद में त्रण वत्ता एक ना छेद में सात ए माटे जोईए तो एमना छेद छे त्रण अने सात बने अलग अलग छे तो आपणे लसा शोधशुं तो तमे रफकाममां लसा शोधी शको छो त्रण अने सात नो लसा शोधीए तो सौथी पहेला त्रण वडे भाग आशे त्रण एका त्रण अने पछी सात वडे सात एका सात तो सात तेरी एकवीस आपणने लसा मळशे। हवे बे ना छेद में त्रण अने एक ना छेद में सात बने ना छेद में आपणने एकवीस जोईए तो त्रण ने एकवीस करवा आपणे अंश अने छेदने केटला वडे गुणवा पड़े सात वडे गुणवा पड़े जेने छेद वडे गुणो जे संख्या वडे ईज संख्या वडे तमारे अंशने गुणवू पड़े तो अंशमां आवशे सात दू चौद अने छेदमां एकवीस एवी रीते एकना छेदमां सात सात ने एकवीस करवा तमारे केटला वडे गुणवा पड़े त्रण वडे तो अंशमां पण त्रण वडे गुणवानो तो त्रण एका त्रण अने छेदमां सात तेरी एकवीस तो हवे छेद सरखा थई गया तो करीए सरवाळो चौदना छेदमां एकवीस वत्ता त्रणना छेदमां एकवीस एकवीस ने लखशुं छेदमां અને અંશમાં કરશું ચૌદ વત્તા સાવ ચૌદ વત્તા ત્રણ એટલે સત્તર તો માટે જવાબ આવશે સત્તરના છેદમાં એકવીસ। ત્યાર પછી બી શીખીએ તો બીની અંદર તમે જોઈ શકો છો છેદમાં દસ અને પંદર છે તો દસ અને પંદરનો આપણે લસા શોધીએ પહેલાં તો તમારે રફકામમાં આ રીતે લસા શોધવાનો દસ અને પંદરનો લસા બે વડે ભાગ ચાલશે તો દસ પચા પાંચ દૂ દસ અને પંદર વડે ના ભાગી શકાય બેને તો પંદરના પંદર જેને ના ભાગી શકાય એ સંખ્યા એમને જ રાખવાની। ત્યાર પછી ત્રણ વડે પાંચને ના ભાગી શકાય તો પાંચના પાંચ પંદરને ભાગી શકાય તો પાંચ તેરી પંદર હવે પાંચ વડે તો પાંચ એકા પાંચ તો માટે ત્રણ દૂ છ અને છ પચાસ ત્રીસ તો લસા કેટલો મળ્યો ત્રીસ મળ્યો। હવે બંનેના છેદમાં આપણને ત્રીસ લાવવાના છે તો ત્રણના છેદમાં દસમાં ત્રીસ લાવીએ તો દસને ત્રણ વડે ગુણવા પડે તો અંશને પણ ત્રણ વડે ગુણવાના તો અંશમાં ત્રણ તેરી નવ અને છેદમાં દસ તેરી ત્રીસ એ જ રીતે સાતના છેદમાં પંદર પંદરને ત્રીસ કરવા આપણે બે વડે ગુણવા પડે તો અંશને પણ બે વડે ગુણવાના અંશમાં સાત દૂ ચૌદ અને છેદમાં પંદર દૂ ત્રીસ તો હવે છેદ સરખા થઈ ગયા તો આપણે કરીએ સરવાળો નવના છેદમાં ત્રીસ વત્તા ચૌદના છેદમાં ત્રીસ ત્રીસ આવશે છેદમાં એકવાર અને અંશનો થશે સરવાળો ચૌદ વત્તા નવ એટલે ત્રેવીસના છેદમાં ત્રીસ જવાબ આપણને મળશે। ત્યાર પછી સી શીખીએ સીમાં છે ચારના છેદમાં નવ અને બેના છેદમાં સાત તો નવ અને સાતનો લસા આપણને લસા શોધતા આવડે છે લસા મળશે ત્રેસઠ તો બંનેના છેદમાં આપણને ત્રેસઠ જોઈએ નવને ત્રેસઠ કરવું હોય તો સાત વડે ગુણવું પડે નવ સત્તા ત્રેસઠ તો અંશમાં પણ સાત વડે ગુણશું તો અઠ્યાવીસના છેદમાં ત્રેસઠ જવાબ મળશે એ રીતે બેના છેદમાં સાત સાતને ત્રેસઠ કરવું હોય તો નવ વડે ગુણવું પડે તો અંશને પણ નવ વડે ગુણશું તો આપણને મળશે અઢારના છેદમાં ત્રેસઠ બંનેના છેદમાં ત્રેસઠ મળી ગયા હવે આપણે કરીએ સરવાળો તો અઠ્યાવીસના છેદમાં ત્રેસઠ હતા અઢારના છેદમાં ત્રેસઠ એકવાર આપણે છેદ લખશું ત્રેસઠ અંશમાં કરશું સરવાળો અઠ્યાવીસ વત્તા અઢાર એટલે આપણને મળશે છેતાલીસના છેદમાં ત્રેસઠ જવાબ મળશે। ત્યાર પછી ડી પાંચના છેદમાં સાત વત્તા એકના છેદમાં ત્રણ તો સાત અને ત્રણનો લસા મળશે એકવીસ પાંચના છેદમાં સાત બંનેના છેદમાં આપણે એકવીસ લઈ આવવાના છે તો સાતને એકવીસ કરવા ત્રણ વડે અંશ અને છેદને ગુણવા પડે તો અંશમાં આવશે પાંચ તેરી પંદર અને છેદમાં સાત તેરી એકવીસ એ રીતે એકવીસના એકના છેદમાં ત્રણને છેદમાં ત્રણ છે ને એકવીસ કરવા હોય તો સાત વડે ગુણવા પડે તો અંશ અને છેદને સાત વડે ગુણશું તો અંશમાં સાત એકા સાત અને છેદમાં સાત તેરી એકવીસ બંનેના છેદ સરખા થઈ ગયા સમછેદી બની ગયા હવે કરીએ સરવાળો તો સરવાળો કરશું તો છેદમાં એકવીસ છે એટલે હવે એકવીસ એક જ વાર લખશું અંશમાં સરવાળો પંદર અને સાત પંદર અને સાત કેટલા થાય એકવીસ બાવીસના છેદમાં એકવીસ આપણને જવાબ મળશે। અહીંયા અશુદ્ધ અપૂર્ણાંક મળ્યું છે તો તમારે મિશ્રમાં શોધવું હોય તો શોધી શકો છો ન શોધો તો પણ કંઈ વાંધો નથી બાવીસના છેદમાં એકવીસ પણ જવાબ સાચો પડશે। ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો એફ તમારે જાતે કરવાનો પ્રયત્ન કરવાનો છે જી પણ જાતે કરવાનો પ્રયત્ન કરવાનો છે હવે આપણે આઈ શીખીએ અહીંયા ત્રણ અંકો આપેલા છે ત્રણ અંકોમાં હવે તમારે ત્રણનો લસા શોધવાનો ત્રણ ચાર અને બે ત્રણ છેદ આપેલા છે તો ત્રણેયનો લસા શોધવાનો તો ત્રણેયનો લસા શોધીએ બે ત્રણ ચાર અને બે બે વડે ભાગ ચલાવશું તો બે એકા બે અને બે દૂ ચાર ત્રણના ત્રણ રહેશે બે વડે ફરીથી ભાગ કરશું તો બે એકા બે ત્રણના ત્રણ રહેશે અને ત્રણ વડે ભાગાકાર કરશું તો ત્રણ એકા ત્રણ માટે બે દૂ ચાર અને ચાર તેરી બાર લસા આપણને મળ્યો હવે ત્રણેયના છેદમાં આપણને શું લાવવાનું છે બાર લઈ આવવાનું છે તો સૌથી પહેલાં બેના છેદમાં ત્રણને બાર કરવું હોય તો અંશને છેદને આપણે ચાર વડે ગુણશું તો આપણને મળશે આઠના છેદમાં બાર એ રીતે ત્રણ ચતુર્થાંશને આપણે ચારને છે બાર કરવા હોય તો ત્રણ વડે અંશ અને છેદને ગુણવા પડે તો અંશમાં ત્રણ તેરી નવ અને છેદમાં ચાર તેરી બાર મળશે એ રીતે એક દ્વિતીયાંશમાં છેદમાં બે છે બેને બાર કરવા હોય તો છ વડે ગુણવા પડે તો અંશ અને છેદને છ વડે ગુણશું તો અંશમાં છ એકા છ અને છેદમાં છ દુ બાર તો બધાના છેદમાં હવે બાર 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 આવી ગયા સમછેદી બની ગયા હવે બધાનો કરશું આપણે સરવાળો
तो बधाना छेद सरखा छे तो एक ज वार हवे आपणे 12 लखशुं छेदमां अने अंशनो सरवाळो करशुं 8 वत्ता 9 वत्ता 6 बराबर केटला मळशे 23 ना छेदमां 12। फरीथी अशुद्ध अपूर्णांक मळ्यो तो तमारे मिश्र शोधवो हो तो शोधी शको छो, न शोधो हो तो आ जवाब पण साचो पड़शे। एज रीते जे तमारे जाते करवानो छे ए केवा मिश्र संख्या आपेली छे तो आपणे जोईए तो मिश्र संख्याने पहेला आपणे सादा अपूर्णांकमां फेरवो पड़े। मिश्रमांथी सादामां फेरवता तमने आवडे छे तो छेद अने पूर्णांकनो गुणाकार करवानो, एमां अंशने उमेरवानो तो 3 × 1 = 3, 3 × 1 = 4, 4 ના છેદમાં 3 એનો સાદો અપૂર્ણાંક થશે। એવી રીતે 3 પૂર્ણાંક 2/3 અંશને સાદા અપૂર્ણાંકમાં ફેરવીએ તો પૂર્ણાંક અને છેદનો ગુણાકાર 3 × 9 અને વત્તા અંશ એટલે 11, 11 ના છેદમાં 3 જે છે આપણને મળશે। આ બંને સમછેદી અપૂર્ણાંકો છે તો લસાઅ કાઢવાની જરૂર નથી। સમછેદી અપૂર્ણાંકો તો સીધો સરવાળો કરવાનો, છેદમાં આવશે 3 અંશમાં 4 વત્તા 11, 4 વત્તા 11 એટલે 15 ના છેદમાં 3, છેદ ઉડાડશો તો 5 × 3 = 15 માટે જવાબ કેટલો મળશે, 5 જવાબ મળશે। વિદ્યાર્થી મિત્રો બાકીના આ ઉકેલોના જે દાખલા છે પ્રશ્ન 1ના એ તમારે જાતે કરવાનો પ્રયત્ન કરવાનો છે। હવે આપણે શીખીએ પ્રશ્ન નંબર 2। પ્રશ્ન નંબર 2, સરિતાએ 2/5 મીટરની રિબીન ખરીદી, લલિતાએ 3/4 મીટરની રિબીન ખરીદી, તો બંને કુલ કેટલી લાંબી રિબીન ખરીદી કહેવાય? તો વિદ્યાર્થી મિત્રો અહીં સરિતાએ ખરીદેલી રિબીનની લંબાઈ કેટલી છે? 2/5 મીટર। લલિતાએ ખરીદેલી રિબીનની લંબાઈ છે 3/4 મીટર। બંનેને કુલ લંબાઈ શોધવાની છે તો બંનેનો આપણે શું કરવો પડે? સરવાળો। હવે અહીંયા છેદ અલગ અલગ છે તો આપણે છેદ સરખો કરવો પડે, તો પહેલાં આપણે શોધશું લસાઅ, તો 5 અને 4નો લસાઅ કેટલો મળશે? 20, જે તમે રફકામમાં શોધી શકો છો। હવે છેદ સરખા કરીએ, બંનેના છેદમાં 20 લાવવા પડે, જે લસાઅ આવે એ આપણે અંક છેદમાં લાવવાનો। તો 5ને કેટલા વડે ગુણીએ તો 20 થાય, તો 4 વડે, તો અંશ અને છેદને 4 વડે ગુણશું તો 8 ના છેદમાં 20 મળશે। એ જે 3 ના છેદમાં 4, 4ને 20 કરવા તો કેટલા વડે ગુણવા પડે? 5 વડે, તો અંશ અને છેદને 5 વડે ગુણશું તો અંશમાં 5/3 = 15 અને છેદમાં 5/4 = 20। હવે સમછેદી અપૂર્ણાંક મળી ગયા આપણને, તો હવે કરીએ સરવાળો। તો આના બદલે હવે આપણે લખશું આ સમછેદી અપૂર્ણાંકો, 8 ના છેદમાં 20 વત્તા 15 ના છેદમાં 20, છેદમાં એકવાર 20 લખશું, અંશમાં 8 અને 15નો સરવાળો કરશું તો આપણને મળશે 23 ના છેદમાં 20 મીટર। તો આમ બંને કુલ 23 ના છેદમાં 20 મીટર એટલે કે 1.3 મીટરની લંબાઈની રિબીન ખરીદી કહેવાય। વિદ્યાર્થી મિત્રો આ અશુદ્ધ અપૂર્ણાંક છે એટલે મિશ્રમાં ફેરવ્યો છે, તમે ન ફેરવો તો પણ ચાલે, 23 ના છેદમાં 20 મીટર જવાબ પણ સાચો પડશે। ત્યાર પછી નંબર 3, નેનાને 1/3 કે નજમાને 1.1 કે આપવામાં આવે છે, નેનાને 1.1 અને નજમાને 1.1 કે આપવામાં આવે છે, તો આ બંનેને કુલ કેટલી કેક આપવામાં આવી હશે? તો આપણે ગણીએ, કુલ છે એટલે સરવાળો કરવાનો છે, નેનાને આપેલી કેક 1.1, નજમાને આપેલી કેક 1.1, બંનેનો કુલ તો કરીએ બંનેનો સરવાળો। આ મિશ્ર સંખ્યા છે બંને, તો મિશ્રને પહેલાં આપણે સાદામાં ફેરવશું પછી સરવાળો કરશું, તો સાદા અપૂર્ણાંકમાં ફેરવીએ 1.1, તો 2 × 2 = 2, 2 × 3 = 2, 1.1 = 3, 3 × 3 = 4, તો 2 અને 3 બંનેનો છેદ જુદો જુદો છે તો 2 અને 3નો લસાઅ શોધવો પડે, આનો છેદ છે 2 અને આનો છેદ છે 3, તો બંનેનો લસાઅ મળે 6। હવે બંનેના છેદમાં આપણને 6 લાવવાના છે, તો 3 ના છેદમાં 2, 2 ને 6 કરવા હોય તો 3 વડે ગુણવા પડે, તો અંશ અને છેદને 3 વડે ગુણી હોય તો 3/9 અને છેદમાં 3/2 = 6, એ તે બીજામાં છે 3, એને 6 કરવા હોય તો 2 વડે ગુણવા પડે, તો અંશમાં 3/2 = 6 અને ઉપર 4/2 = 8, તો માટે 8 ના છેદમાં 6 મળશે। તો હવે આપણે આ મિશ્ર સંખ્યાને બદલે સાદા અપૂર્ણાંકને બદલે હવે આપણે આ જે સમછેદી અપૂર્ણાંકો કર્યા એનો સરવાળો કરશું, તો છેદમાં આવશે 6 અને અંશમાં 9/8, 9/8 એટલે 17, તો માટે જવાબ મળશે 17 ના છેદમાં 6। ફરીથી અશુદ્ધ અપૂર્ણાંક મળ્યું, અશુદ્ધ અપૂર્ણાંક મળે તો ત્યારે તમારે મિશ્ર સંખ્યા કાઢવી હોય તો કાઢી શકો છો, તો અહીંયા મિશ્ર સંખ્યા આપણે મળશે 2.5/6, મિશ્ર સંખ્યા કાઢતા તમને આવડે છે, આપણે 17 ને 6 વડે ભાગશું તો 6 × 2 = 12, 6 × 3 = 18 થઈ જાય, તો કેટલા વધે? 5, તો ભાગફળ આવશે પૂર્ણાંક ભાગમાં, શેષ આવશે અંશમાં અને ભાજક આવશે છેદમાં, તો માટે 2.5/6 જવાબ મળશે। ત્યાર પછી પ્રશ્ન નંબર 4, ખાલી જગ્યા પૂરો, ખાલી જગ્યા પૂરોમાં આપણને બોક્સ આપેલું છે અને
ए बॉक्स की अंदर आपने अपूर्णांक जे छे शोधवानो छे। तो अहीं स्पष्ट छे कि खूटतो जे पूर्णांक छे ए पांच अष्टमांश करता मोटो हशे, कारण के मोटामांथी नानी संख्या बात करिए तो आपने जवाब मळे। तो आपने आ बने शूँ करवो पड़े, पहला सरवाळो जे जवाब आपेलो छे ई अने जे अपूर्णांक आपेलो छे ई छेद अलग अलग छे, तो फरीथी आपणे पहला लसा काढीने छेद सरखा करवाना। चार अने आठ नो लसा काढ़ीए तो चार अने आठ नो लसा अहीं आपेलो छे, तमने आवड़े छे काटता तो आठ मळशे। तो बने ना छेद में आपणे आठ लई आवीए, एक ना छेद में चार में आठ लई आवा होय तो बे वडे गुणवू पड़े, अंश अने छेद ने बे वडे गुणता बे अष्टमांश मळशे। पांच ना छेद में आठ तो ऑलरेडी छे ज, एक वडे गुणशो तो तमने पांच अष्टमांश मळशे। હવે બંનેનો સરવાળો કરીએ સમપૂર્ણાંકોનો, બે ના છેદમાં આઠ વત્તા પાંચના છેદમાં આઠ, છેદમાં આઠ લખશું, અંશનો સરવાળો કરશું તો આપણને મળશે સાતના છેદમાં આઠ। તો માટે ખૂટતો અપૂર્ણાંક શું મળ્યો? સાતના છેદમાં આઠ। ત્યાર પછી બીજી ખાલી જગ્યા બોક્સ માઇનસ એક પંચમાંશ બરાબર એક દ્વિતીયાંશ, તો અહીં ખૂટતો અપૂર્ણાંક એ એક પંચમાંશ કરતાં મોટો હોય તો મોટામાંથી નાનો અંક બાદ કરીએ તો આપણને સામેનો જવાબ ધન મળે। તો ખૂટતો અપૂર્ણાંક શોધવા માટે આપણે આ બંનેનો શું કરવો પડશે? સરવાળો કરવો પડશે। મોટો હોય ત્યારે સરવાળો કરવાનો, નાનો અંક હોય ત્યારે બાદબાકી કરવાની, એ તમારે ધ્યાન રાખવાનું છે। તો પાંચ અને બેનો લસા દસ થાય, હવે બંનેના છેદમાં આપણે દસ લઈ આવીએ, એકના છેદમાં પાંચ છે અને દસ કરવા હોય તો બે વડે ગુણવા પડે, તો બેના છેદમાં દસ મળે, બે ને દસ કરવા હોય તો તમારે અંશ અને છેદને પાંચ વડે ગુણવા પડે, તમને મળશે પાંચના છેદમાં દસ। તો હવે સમઅપૂર્ણાંકોનો કરીએ સરવાળો, છેદમાં એકવાર દસ આવશે, અંશમાં બે વત્તા પાંચ એટલે સાત, તો સાતના છેદમાં દસ, તો ખૂટતો અપૂર્ણાંક શું છે? બોક્સમાં આવશે સાતના છેદમાં દસ। તો વિદ્યાર્થી મિત્રો આવી રીતે લસા કાઢી સમઅપૂર્ણાંક કરીને તમારે બાકીના બોક્સ જે છે એમાં જવાબ ભરવાનો છે। ત્યાર પછી પ્રશ્ન નંબર પાંચ, નીચે આપેલા સરવાળા અને બાદબાકીના બોક્સ ભરો। તો વિદ્યાર્થી મિત્રો અહીં આડી હરોળ અને ઊભી લાઈન જે છે એમાં સરવાળાની બાદબાકી નિશાની આપેલી છે, એ આપણે ભરવાનું છે। અહીંયા આ આડી લાઈન છે એમાં સરવાળો કરવાનો છે અને ઊભી લાઈન છે એમાં બાદબાકી કરવાની છે અપૂર્ણાંકોની। તો સૌથી પહેલાં આડી લાઈનનો સરવાળો કરીએ તો આડી લાઈન એટલે આ, તો બે તૃતીયાંશ વત્તા ચાર તૃતીયાંશ બરાબર તમને સરવાળો શું મળશે? છ ના છેદમાં ત્રણ, તો છેદ ઉડાડશું તો કેટલા મળશે? બે, તો અહીંયા શું આવશે? બે, છ ના છેદમાં ત્રણ પણ તમે લખી શકો। એ રીતે એક તૃતીયાંશ વત્તા બે તૃતીયાંશ, એક તૃતીયાંશ અને બે તૃતીયાંશનો સરવાળો કરશું તો આપણને શું મળશે? ત્રણ તૃતીયાંશ, ત્રણ એકા ત્રણ, છેદ ઉડાડી દઈએ તો શું જવાબ આવશે? એક, ત્રણ તૃતીયાંશ પર તમે લખી શકો છો, એ ધ્યાન રાખજો। ત્યાર પછી એક તૃતીયાંશ વત્તા બે તૃતીયાંશ, તો ફરીથી આપણને મળશે ત્રણ તૃતીયાંશ, તો અહીંયા મળશે એક। આ થઈ ગઈ આડી લાઈન, હવે ઊભી લાઈન જોઈએ। ઊભી લાઈન એટલે આ, અહીંયા કરવાની છે બાદબાકી આપણને, તો બે તૃતીયાંશમાંથી એક તૃતીયાંશની બાદબાકી કરીએ તો છેદમાં છેદ સરખા છે એટલે છેદમાં ત્રણ, બે માઇનસ એક, તો માટે જવાબ શું મળશે? એક તૃતીયાંશ। એ તે બીજી ઊભી લાઈન જોઈએ, તેમાં છે ત્રણ ચતુર્થાંશ અને બે ચાર તૃતીયાંશ અને બે તૃતીયાંશ, તો બંનેના છેદ સરખા છે તો ચાર તૃતીયાંશ અને બે તૃતીયાંશમાં ત્રણ છેદમાં આવશે, ચાર માઇનસ બે કરશું તો બેના છેદમાં ત્રણ આપણને જવાબ મળશે। એવી જ રીતે છેલ્લી લાઈન આપણી પાસે પૂર્ણાંકવાળી છે, તો બેમાંથી ત્રણ બાદ કરશું તો કેટલા મળશે? એક જવાબ મળશે। તો આમ આડી લાઈનનો જવાબ આપણને શું મળ્યો? એક મળ્યો। તો આ રીતે જે છે આપણે સરવાળા અને બાદબાકીની મદદથી એ બોક્સ ભર્યો, એ રીતે આ બી બોક્સ જે છે એ તમારે સરવાળા અને બાદબાકીની મદદથી જાતે ભરવાનો પ્રયત્ન કરવાનો છે। જ્યાં લસા કાઢવાની જરૂર પડે ત્યાં લસા કાઢીને સમછેદી અપૂર્ણાંક કરવાના તમારે। પ્રશ્ન નંબર છ, વાયરના સાત અષ્ટમાંશ મીટર લાંબા ટુકડાના બે ભાગ કરવામાં આવે છે, એક ટુકડો એક ચતુર્થાંશ મીટર લાંબો છે, તો બીજો ટુકડાની લંબાઈ કેટલા મીટર હશે? તો આપણે શોધીએ બીજા ટુકડાની લંબાઈ, વાયરની ઊંડ લંબાઈ કેટલી છે? વાયરની મૂળ લંબાઈ છે સાતના છેદમાં આઠ મીટર। આ વાયરના બે ભાગમાં ટુકડા કરવામાં આવે છે, તેમાંના એક ટુકડાની લંબાઈ છે એક ચતુર્થાંશ મીટર, તો વાયરના બીજા ટુકડાની લંબાઈ કેટલી? મૂળ લંબાઈમાંથી આ ટુકડાની બાદબાકી કરી નાખવાની, તો સાત અષ્ટમાંશ ઓછા એક ચતુર્થાંશ, તો છેદ અલગ છે તો આપણે પહેલાં છેદ સરખો કરવા છેદનો લસા શોધવો પડે, તો ચાર અને આઠનો લસા કેટલો મળશે? આપણને આઠ મળશે। તો હવે આપણે છેદ સરખો કરીએ તો એક સાત અષ્ટમાંશમાં તો આપણી પાસે આઠ છે જ ઓલરેડી છેદમાં,
જ્યારે એક ચતુર્થાંશને આપણને આઠ કરવા હોય તો અંશને છેદને કેટલા વડે ગુણવા પડે? બે વડે ગુણવા પડે. તો સાત અષ્ટમાંશ ઓછા બે અષ્ટમાંશ છેદમાં આઠ લખશું એકવાર, અંશમાં બાદબાકી કરશું. સાત ઓછા બે, સાત ઓછા બે એટલે પાંચ, પાંચના છેદમાં આઠ. તો આમ વાયરના બીજા ટુકડાની લંબાઈ કેટલી મળી? પાંચના છેદમાં આઠ મીટર. પ્રશ્ન નંબર સાત. નંદિનીનું ઘર એની શાળાથી નવના છેદમાં દસ કિલોમીટર દૂર છે. તે થોડું ચાલીને પછી બસમાં એક દ્વિતીયાંશ મીટર કિલોમીટર રસ્તો કાપી સ્કૂલે પહોંચે છે. તો નંદિનીનું ઘર એની શાળાથી ત્રણ દશાંશ કિલોમીટર દૂર છે અને થોડું ચાલીને પછી બસમાં એક દ્વિતીયાંશ કિલોમીટર રસ્તો કાપી સ્કૂલે પહોંચે છે, તો તેણી કેટલો રસ્તો ચાલીને કાપ્યો હશે? તો વિદ્યાર્થી મિત્રો, નંદિનીના ઘરથી શાળા સુધીનું અંતર કેટલું છે? નવ દશાંશ કિલોમીટર છે. નંદિની બસ દ્વારા કાપેલું અંતર કેટલું છે? એક દ્વિતીયાંશ કિલોમીટર છે. તો બાકીનું અંતર જે છે એ ચાલીને કાપે છે. તો આપણે કુલ અંતરમાંથી બસવાળું અંતરને બાદ કરી નાખશું તો આપણને ચાલીને કાપેલું અંતર મળી જશે. તો આપણે કરીએ, દસ અને બે અલગ અલગ છેદ છે, તો પહેલાં લસાઅ કાઢીએ તો લસાઅ મળશે દસ. હવે બંનેના છેદ સરખા કરીએ તો નવના છેદમાં તો દસ છે જ, એક દ્વિતીયાંશના છેદમાં બે છે, તો બેને દસ કરવા તો અંશને છેદને પાંચ વડે ગુણવા પડે. તો નવના છેદમાં દસ ઓછા પાંચના છેદમાં દસ, દસને એકવાર લખશું, અંશની કરશું બાદ બાકી. નવમાંથી પાંચ જશે તો ચારના છેદમાં દસ મળશે, છેદ ઉડાડો, બે દૂ ચાર અને પાંચ દૂ દસ, તો જવાબ મળશે બેના છેદમાં પાંચ કિલોમીટર. તો માટે નંદિનીએ બે પંચમાંશ કિલોમીટર રસ્તો જે છે એ ચાલીને કાપ્યો હોય. ત્યાર પછી પ્રશ્ન નંબર આઠ. આશા અને સેમ્યુઅલ પાસે પુસ્તકોથી ભરાયેલ સરખા માપના બુક શેલ્ફ છે. આશાના બુક શેલ્ફનો પાંચ અષ્ટમાંશ ભાગ પુસ્તકોથી ભરાયેલ છે, જ્યારે સેમ્યુઅલના બુક શેલ્ફનો બે પંચમાંશ ભાગ પુસ્તકથી ભરાયેલ છે. કોનો બુક શેલ્ફ વધારે ભરાયેલ છે? અપૂર્ણાંકની અંદર આપણને જવાબ શોધવાનો છે. તો સૌથી પહેલાં આશાના બુક શેલ્ફનો પુસ્તકથી ભરાયેલો ભાગ કેટલો છે? પાંચ અષ્ટમાંશ. સેમ્યુઅલનો બુક શેલ્ફથી પુસ્તકથી ભરાયેલો ભાગ કેટલો છે? બે પંચમાંશ. બંને સમછેદી છે એટલે લસાઅ કાઢવાની જરૂર નથી. તો સોરી, સમછેદી નથી, એકના છેદમાં છ છે અને એકના છેદમાં પાંચ છે. તો પહેલાં આપણે સમછેદી સ્વરૂપમાં ફેરવીએ. તો સૌથી પહેલાં સમછેદી સ્વરૂપમાં ફેરવવા છેદનો લસાઅ કાઢવો પડે. પાંચ અને છનો લસાઅ થશે ત્રીસ. તો પાંચના છેદમાં છ, છ ને ત્રીસ કરવા હોય તો અંશ અને છેદને પાંચ વડે ગુણવા પડે તો મળશે પચીસના છેદમાં ત્રીસ. એવી જ રીતે બેના છેદમાં પાંચ છે, પાંચને ત્રીસ કરવા હોય તો છ વડે ગુણવા પડે, અંશ અને છેદને છ વડે ગુણશું તો આપણને મળશે બારના છેદમાં ત્રીસ. હવે આપણને બંને સમછેદી અપૂર્ણાંક મળી ગયા. તો આ સમછેદી અપૂર્ણાંકનો અંશ જોતાં જણાય છે કે કોનો બુક શેલ્ફ વધારે ભરાયેલો છે. આશાનો બુક શેલ્ફ વધારે ભરાયેલો છે. તો જુઓ, બાદબાકી કરીએ આપણે કેટલો, તો પચીસના છેદમાં ત્રીસ ઓછા બારના છેદમાં ત્રીસ, છેદમાં ત્રીસ લખશું, અંશની બાદબાકી કરશું તો તેરના છેદમાં ત્રીસ આપણને જવાબ મળશે. તો આમ આપણે કહી શકીએ આશાના બુક શેલ્ફમાં તેરના છેદમાં ત્રીસ ભાગના પુસ્તકો વધારે છે. પચીસના છેદમાં ત્રીસ કોનું આવ્યું છે? આશાનું. તો જેનો અંશ મોટો એ મોટો કહેવાય. તો આશાના બુક શેલ્ફમાં તેરના છેદમાં ત્રીસ ભાગના પુસ્તકો છે. ત્યાર પછી પ્રશ્ન નંબર નવ. જયદેવ બે પૂર્ણાંક એક પંચમાંશ મિનિટમાં શાળાનું મેદાન ચાલીને પસાર કરે છે. રાહુલ તે જ મેદાનને સાતના છેદમાં ચાર મિનિટમાં ચાલીને પસાર કરે છે. કોણ ઓછા સમયમાં શાળાનું મેદાન ચાલીને પસાર કરે છે અને કેટલા ભાગથી? તો જયદેવને શાળાના મેદાનને ચાલીને પસાર કરતા બે પૂર્ણાંક એક પંચમાંશ એટલે કે મિશ્રમાંથી સાદામાં ફેરવીએ તો પાંચ દૂ દસ, દસને એક અગિયારના છેદમાં પાંચ મિનિટ લાગે છે. રાહુલને શાળાના મેદાને ચાલીને પસાર કરતા સાતના છેદમાં ચાર મિનિટ લાગે છે. તો આ બંને સમછેદી અપૂર્ણાંકો સ્વરૂપમાં ફેરવીએ, અગિયારના છેદમાં પાંચ અને સાતના છેદમાં ચાર, તો લસાઅ થશે વીસ. તો પાંચને વીસ કરવા હોય તો ચાર વડે ગુણવા પડે તો અંશને છેદને ચાર વડે ગુણશું તો મળશે ચુમ્માલીસના છેદમાં વીસ. સાતના છેદમાં ચાર છે, ચારને વીસ કરવા હોય તો પાંચ વડે ગુણવા પડે અંશને છેદ વડે તો મળશે પાંત્રીસના છેદમાં વીસ. આ સમછેદી અપૂર્ણાંકના અંશ જોતાં જણાય છે કે રાહુલ ઓછા સમયમાં શાળાનું મેદાન પસાર કરે છે.
છે તો જુઓ 35 ઓછા છે 44 કરતા છેદ સરખા હોય તો જેનો અંશ નાનો હોય એ સંખ્યા નાની કહેવાય તો માટે બાદબાકી કરીએ 44 ના છેદમાં 20 ઓછા 35 ના છેદમાં 20 છેદમાં 20 લખીએ 44 માઈનસ 35 કરીએ તો મળશે 9 ના છેદમાં 20 મિનિટ તો માટે આપણે લખી શકીએ રાહુલને જયદેવ કરતા 9 ના છેદમાં 20 મિનિટ જેટલા ભાગથી ઓછો સમય લાગે રાહુલને જયદેવ કરતા 9 ના છેદમાં 20 મિનિટ જેટલો ભાગથી ઓછો સમય લાગે તો વિદ્યાર્થી મિત્રો અહીં આપણો સ્વાધ્યાય 7.6 પૂરું થાય છે આજ વિડીયોમાં આપણે 7.5 ભાગ પણ પૂરો કર્યો સ્વાધ્યાયનો તો અહીં આપણો સ્વાધ્યાય 7 અપૂર્ણાંક સંખ્યાઓ પણ પૂરું થાય છે અને આપણો સેમિસ્ટર 1નો કોર્સ પણ પૂરો થાય છે તો વિદ્યાર્થી મિત્રો આ પ્રકરણના જેટલા પણ વિડીયો આપણે બનાવ્યા છે એ દરેક વિડીયોમાં તમે બરાબર દાખલા શીખજો સમજજો અને પ્રેક્ટિસ કરજો અને બાકી નોટની અંદર લખજો જો તમારી પાસે સ્વાધ્યાય પોથી હોય તો તમે સ્વાધ્યાય પોથીમાંથી પણ એના દાખલા ઘરે બેસીને ગણજો અને પ્રેક્ટિસ કરજો તો વિદ્યાર્થી મિત્રો સેમિસ્ટરની પરીક્ષા 26 તારીખથી શરૂ થાય છે બરાબર ધ્યાનપૂર્વક 80 માર્કનું પેપર લખજો થેન્ક યુ વિદ્યાર્થી મિત્રો બેસ્ટ ઓફ લક વિદ્યાર્થી મિત્રો ટેક કેર